નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આરોગ્ય સેતુ એપ કેવી રીતે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવી અને તેના વિશેની તમામ સમજ મેળવીશું। મિત્રો, આપને ખબર છે ગવર્મેન્ટ અત્યારે આ એપને ખૂબ જ પ્રોત્સાહન આપી રહી છે। આરોગ્ય સેતુ એપની મદદથી તમે અને તમારા પરિવારને કોરોના વાયરસથી સુરક્ષિત રાખી શકશો। તો મિત્રો, ખાસ વિડીયો ઉપયોગી છે। એપ ઇન્સ્ટોલ કર્યા પછી આગળ શું સ્ટેપમાં પ્રોસેસ કરવાની છે તેની તમામ માહિતી તમને આ વિડીયોમાં મળશે, તો ખાસ વિડીયો અંત સુધી જોજો। મિત્રો, સૌથી પહેલાં પ્લે સ્ટોર ઓપન કરો। પ્લે સ્ટોરની અંદર આરોગ્ય સેતુ લખીને એટલે તમારી સામે આ મુજબનો ઓપ્શન આવશે પહેલો, તેના ઉપર તમે ક્લિક કરો। તમે જોઈ લેજો એપનો આઇકોન, આ ટાઈપની એપનો આઇકોન છે તેને તમારે ઇન્સ્ટોલ કરવાની છે। સૌથી પહેલાં તેને ઇન્સ્ટોલ કરી લ્યો તમારા મોબાઈલની અંદર। 3 MBની માત્ર એપ છે, ઝડપથી ઇન્સ્ટોલ થઈ જશે। ઇન્સ્ટોલ થયા બાદ એપને ઓપન કરો। એપને ઓપન કરશો એટલે તમારી સામે અલગ અલગ ભાષા આવશે, તેમાંથી તમારે તમારી ભાષાની પસંદગી કરવાની છે। ત્યાર પછી નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરો। તમારી સામે કોરોના વાયરસ સામે લડવામાં આ એપ કેવી રીતે ઉપયોગી છે તેનું તમારી સામે જે સૂચના આવે તેને તમે ધ્યાનથી વાંચો। ત્યારબાદ નીચે આગલું છે એના ઉપર ક્લિક કરો। અહીંયા તમે જોઈ શકો છો 3 સ્ટેપની અંદર આ એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો છે। એક તો એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરો, ત્યારબાદ બ્લૂટૂથ અને લોકેશન હંમેશા માટે ચાલુ રાખો, એ ખાસ છે। ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરો। અહીંયા સૂચના છે એ હું વાંચતો નથી, તમે વાંચી શકો છો, જનરલ સૂચના છે બધી। ત્યારબાદ રજિસ્ટ્રેશન કરો ઉપર ક્લિક કરો। એક મિત્રો ખાસ તમને એવું હશે કે આ એપની અંદર આપણે લોકેશન અને બ્લૂટૂથ ઓન રાખી તો આપનો મોબાઈલનો ડેટા છે એ ગવર્મેન્ટને મળી જશે અને તેનો મિસયુઝ કરશે, પરંતુ અહીંયા આપેલું છે આ ડેટા તમારો તમામ સુરક્ષિત છે। આ કોઈ પણ ડેટાનો ઉપયોગ કે મિસયુઝ કરવામાં આવશે નહીં। ત્યારબાદ નીચે હું સંમત છું તેના ઉપર ક્લિક કરો। ત્યારબાદ જે તમને પરમિશન પૂછે તેમાં તમામમાં તમારે એલાવ આપવાનું છે। ત્યારબાદ એલાવ આપો એટલે તમારી સામે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, જેની અંદર તમને ઓટીપી આવશે। મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ સબમિટ કરો ઉપર ક્લિક કરો એટલે તમારે 20 સેકન્ડની અંદર તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે અને ઓટો ડિટેક્ટ ઓટીપી થઈ જશે, ડાયરેક્ટ સબમિટ થઈ જશે। ત્યારબાદ તમારી સામે આવો એક ઇન્ટરફેસ આવશે। અહીંયા લખેલું છે કે જે પ્રશ્નનો તમે જવાબ આપો તે કૃપયા કરીને સાચો જવાબ આપો, જેથી આરોગ્ય વિભાગને તમારો સાચો ટેસ્ટ થઈ શકે, સાચી માહિતી મળી શકે। બરાબર સમજાયું ઉપર ક્લિક કરો। હવે મિત્રો, અહીંયા તમે જે વસ્તુનો જવાબ આપો તે ખાસ સાચો જવાબ આપવાનો છે, જેના પરિણામે સાચી જાણકારી મળી રહે। અહીંયા જે પૂછે એમાં તમારે તમારી ભાષાની અંદર જ હશે। તમારું લિંગ શું છે તો પુરુષ ઉપર ક્લિક કરીશું, તમારી ઉંમર કેટલી છે એ આપો, ત્યારબાદ નેક્સ્ટ કરો। કોઈ લક્ષણ આમાંથી હોય, તાવ, ખાંસી, શ્વાસ લેવામાં તકલીફ તો તેના ઉપર ક્લિક કરો। તમને નીચેનામાંથી કોઈ રોગ છે તો તેના ઉપર ક્લિક કરો, નહીંતર ઉપરયુક્તમાંથી કોઈ નહીં એના ઉપર ક્લિક કરો। છેલ્લા 14 દિવસમાં તમે કોઈ વિદેશ ગયા હોય તો આ ઉપર ક્લિક કરવાનું છે, નહીંતર ના ઉપર કરવાનું છે। તમે કોઈ એવા વ્યક્તિ સાથે તાજેતરમાં વાતચીત કરી છે જે કોરોનાના સકારાત્મક પરીક્ષણ કર્યું હોય એવા, ને જી છે તે વાંચી શકો છો। લાગુ પડતું હોય તો યસ કરવાનું, નહીંતર ઉપરયુક્તમાંથી કોઈ નહીં સિલેક્ટ કરવાનું જોઈએ। ત્યારબાદ તમે જોઈ શકો છો એક મેસેજ આવશે, તમને ચેપનું જોખમ ઓછું છે, અમે ભલામણ કરીએ છીએ કે નોવેલ કોરોના વાયરસના સંપર્કમાં આવવાની કોઈ સંભાવના માટે ઘરમાં જ રહો, એટલે ઘરમાં જ રહેવાનું છે। કોઈ તમારામાં લક્ષણ વિકસિત થાય તો અહીંયા જે લિંક છે એના ઉપર તમારે જવાનું છે। ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરો એટલે તમારી સામે એક આખો ઓપન થઈ જશે અને અહીંયા લખેલું છે તમે જોઈ શકો છો યુ આર સેફ, એટલે તમે સેફ છો, તમે કોરોના વાયરસના કોઈ લક્ષણ અત્યારે તમારામાં નથી। તમે મિત્રો અમુક સમયે તમારામાં એવા લક્ષણ દેખાય તો નીચે ટેસ્ટ અગેન લખેલું છે એના ઉપર ક્લિક કરીને તમે પાછું ટેસ્ટ પણ આપી શકો છો। ત્યારબાદ નીચે અહીંયા જે સૂચના આપેલી છે તે તમે ધ્યાનથી વાંચી લ્યો। દરેક સૂચના કોરોના વાયરસની જાણકારી માટે ખૂબ જ અગત્યની સૂચના છે। અહીંથી તમે ડાયરેક્ટ PM કેરની અંદર રૂપિયાનું દાન પણ કરી શકશો। અહીંયા કોવિડની અપડેટ પણ તમે મેળવી શકશો। કોવિડ અપડેટ ઉપરથી તમને તમામ માહિતી આ એપ્લિકેશનમાંથી મળી જશે। અત્યારે કયા રાજ્યમાં કેટલા કેસ છે, ટોટલ કેટલા કેસ છે તે તમામ માહિતી આ વિડીયોમાં મળી જશે।
જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ને આ એપ્લિકેશનને જરૂર ઇન્સ્ટોલ કરજો તમારા મોબાઈલમાં અને તમારા મિત્રોને શેર કરજો।